હેલો ફ્રેન્ડ, વેલકમ ટુ OWS એટલે કે ઓનલાઈન વર્ક સોલ્યુશન। તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ખેડૂત મિત્રો માટે એક અગત્યની યોજના વિશે કે જે યોજનાનું નામ છે સ્માર્ટ એન્ડ ટૂલકિટ સહાય યોજના। આ યોજના અંતર્ગત ખેડૂત મિત્રોને ખેતીના ઓજારની ખરીદી કરવી હોય તો ₹10,000 સુધીની સહાય આપવામાં આવે છે। હાલ અત્યારે આ યોજનામાં ઓનલાઈન અરજી ફોર્મ શરૂ છે, તો ખેડૂત મિત્રો જાતે કેવી રીતે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકે તેના વિશે સંપૂર્ણપણે માહિતી આજના વિડીયોમાં મેળવશું। વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા વિડીયો ગમે તો અવશ્ય લાઈક અને શેર કરી દેજો। ચેનલમાં નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો। તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ। તો સૌથી પહેલા મિત્રો, તમારે તમારા મોબાઈલમાંથી અથવા તો લેપટોપ કે પીસી માંથી કોઈ પણ એક ઇન્ટરનેટ બ્રાઉઝરને ઓપન કરી લેવાનું રહેશે અને ત્યાં સર્ચ બોક્સમાં તમારે ટાઈપ કરવાનું રહેશે iKhedut। જેવું મિત્રો તમે iKhedut ટાઈપ કરી અને તમે તેને સર્ચ કરશો તો તમારી સામે આ મુજબની એક સ્ક્રીન ઓપન થઈ જશે કે જ્યાં iKhedutની વેબસાઇટ તમને સૌથી પહેલા જોવા મળશે ikhedut.gujarat.gov.in। તે વેબસાઇટ ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે। જેવું મિત્રો તમે તે વેબસાઇટ ઉપર ક્લિક કરી દેશો એટલે iKhedutનું પોર્ટલ ઓપન થઈ જશે અને તમને આ મુજબની સ્ક્રીન જોવા મળશે। અહીં અલગ અલગ મેનુ આપેલ હશે, તેમાં યોજનાનો એક ઓપ્શન જોવા મળશે, તે ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે। જેવું મિત્રો તમે યોજનાનો ઓપ્શન ઉપર ક્લિક કરશો તો એક નવા ટેબમાં આ મુજબની સ્ક્રીન ઓપન થઈ જશે। ત્યાં તમે નીચે સ્ક્રોલ કરશો તો અહીં અલગ અલગ વિભાગ વાઇઝ યોજનાનું લિસ્ટ જોવા મળશે, જેમ કે ખેતીવાડી શાખાની યોજનાઓ છે, પશુપાલન શાખાની યોજનાઓ છે, બાગાયતી શાખાની યોજનાઓ છે, મત્સ્યપાલન શાખાની યોજનાઓ છે, તે સિવાય ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેશન લિમિટેડની યોજના છે, તે સિવાય અન્ય યોજનાનું લિસ્ટ પણ તમને નીચે જોવા મળશે। તો આજે આપણે જે ઓજાર વિશે વાત કરવાના છે તે ખેતીવાડી વિભાગની યોજના છે। તો તેની સામે વિગતો માટે અહીં ક્લિક કરો તે ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે એટલે આ મુજબની સ્ક્રીન ઓપન થઈ જશે, જ્યાં નીચે તમારે સ્ક્રોલ કરવાનું રહેશે। નીચે સ્ક્રોલ કરશો એટલે ખેતીવાડી વિભાગની જેટલી યોજનામાં ઓનલાઈન અરજી ફોર્મ અત્યારે શરૂ હશે તેનું લિસ્ટ જોવા મળશે। નીચે સ્ક્રોલ કરશો તો અહીં ત્રીજા નંબરની યોજના તમને જોવા મળશે સ્માર્ટ એન્ડ ટૂલકિટ સહાય યોજના। આ યોજનાનો લાભ કયા ખેડૂત મિત્રોને મળવા પાત્ર થશે અને સહાય કેટલા રૂપિયા મળવા પાત્ર થશે? તો આ યોજનાનો લાભ છે તે રાજ્યના સીમાંત ખેડૂતો અને ખેત મજૂરોને મળવા પાત્ર થશે। રાજ્યના ફક્ત સીમાંત ખેડૂતો અને ખેત મજૂરોને જ આ યોજનાનો લાભ મળવા પાત્ર થશે। સહાય કેટલા રૂપિયા મળવા પાત્ર થશે? તો કે જે તે સાધનની ખરીદી માટે ખર્ચ કરેલ છે તે ખર્ચના 90% અથવા તો વધુમાં વધુ ₹10,000 બે રકમમાંથી જે રકમ ઓછી હશે તે ખેડૂત મિત્રોને સહાય તરીકે મળવા પાત્ર થશે। આ યોજના અંતર્ગત ખેડૂત મિત્રો કયા કયા પ્રકારના સાધનોની ખરીદી કરી શકે છે? તો સાયન્ત છે, સીડ ડિબલર છે, વહેલ ઓર છે, કીટ સાથે ઓટોમેટિક ઓરણી છે, એક હારવાળી, વહેલ બરો છે, ફ્રૂટ કેચર છે, ફ્રૂટ કટર છે, સી કટર છે, વેજીટેબલ પ્લાન્ટર છે, પેડી વીડર છે, પેડી પેડલ થ્રેશર છે, કોયતા છે, સુગર કેન બર્ડ કટર છે, પ્રુનિંગ શો છે, અનવિલ ટ્રી બ્રાન્ચ લૂપર છે, એડજસ્ટેબલ ટ્રી લૂપર છે અને વ્હીલ ઓર ડબલ વ્હીલ વાળું કીટ સાથે તમે ખરીદી શકો છો। તો આટલા પ્રકારના સાધનોની ખરીદી આ યોજના અંતર્ગત કરી શકો છો। સાધનોની ખરીદીના ખર્ચના 90% અથવા તો ₹10,000 બે રકમમાંથી જે રકમ ઓછી હશે તે સહાય તરીકે મળવા પાત્ર થશે। આગળ વાત કરીશું અરજદારે સાધનોની ખરીદી ક્યાંથી કરવાની રહેશે? તો અરજદાર શ્રીને પૂર્વ મંજૂરી મળ્યા બાદ ગુજરાત ખેત ઉદ્યોગ નિગમ લિમિટેડ ગાંધીનગરના માન્ય વિક્રેતા છે અથવા તો એબીસી છે અથવા તો એએસસી છે તો તેમની પાસેથી સાધનોની ખરીદી કરવાની રહેશે। વાત કરીશું આ યોજનાનો લાભ કેટલી વખત મળવા પાત્ર છે? તો આજીવનમાં એક જ વખત આ યોજનાનો લાભ લઈ શકાય છે। એક વખત આ યોજનાનો લાભ મેળવી લીધા પછી ફરી ક્યારેય આ યોજનાનો લાભ લઈ શકાતો નથી। હાલ અત્યારે આ યોજનામાં ઓનલાઈન અરજી ફોર્મ શરૂ છે। તારીખ 11/11/2021 થી લઈને તારીખ 30/11/2021 સુધી આ યોજનામાં તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકશો। ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટે અહીં અરજી કરો તે ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે એટલે નવા ટેબમાં આ મુજબની એક સ્ક્રીન ઓપન થઈ જશે કે જ્યાં નીચે સ્ક્રોલ કરવાનું રહેશે। નીચે સ્ક્રોલ કરશો તો અહીં તમને એક પ્રશ્ન પૂછવામાં આવશે કે તમે રજીસ્ટર અરજદાર છો કે કેમ? જો રજીસ્ટર અરજદાર હોય તો આ સિલેક્ટ કરવાનું, નહીતર તમારે ના સિલેક્ટ કરી દેવાનું રહેશે।
ત્યાર પછી આગળ વધવા ક્લિક કરો તે ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે, જેથી કરી નીચે અલગ અલગ ઓપ્શન જોવા મળશે, તેમાં સૌથી પહેલા નવી અરજી કરવા ક્લિક કરો તે ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે। એટલે તમને નીચે એક અરજી ફોર્મ આપી દેવામાં આવશે, તે અરજી ફોર્મમાં તમામ માહિતી તમારે ફિલ કરવાની રહેશે। તો સૌથી પહેલા અરજદારે પોતાની વિગતને ફિલ કરવાની રહેશે। અરજદારનું નામ આ બોક્સમાં ટાઈપ કરવાનું રહેશે, પિતા અથવા તો પતિનું નામ આ બોક્સમાં ટાઈપ કરવાનું રહેશે। અરજદારની જે તે સરનેમ હોય એટલે કે અટક હોય તે આ બોક્સમાં ટાઈપ કરવાની રહેશે। અરજદારને જે જિલ્લો લાગુ પડતો હોય તે જિલ્લાનું નામ અહીંથી સિલેક્ટ કરી દેવાનું રહેશે। ત્યાર પછી અરજદારને જે તે તાલુકો લાગુ પડતો હોય તે તાલુકાનું નામ અહીંથી સિલેક્ટ કરવાનું રહેશે। તાલુકાનું નામ સિલેક્ટ કર્યા પછી અરજદારે પોતાના ગામનું નામ અહીંથી સિલેક્ટ કરી દેવાનું રહેશે। આ ત્રણેય બોક્સમાં અરજદારે સરનામું લખી દેવાનું રહેશે। અરજદાર જે એરિયામાં રહેતા હોય તે એરિયાના પિનકોડ નંબર જે તે હોય તે અહીં ટાઈપ કરી દેવાના રહેશે। અરજદારનું લિંગ શું છે, સ્ત્રી કે પુરુષ, તે અહીંથી સિલેક્ટ કરવાનું રહેશે। અરજદારની જાતિ કઈ છે તે જાતિ અહીંથી સિલેક્ટ કરવાની રહેશે। અરજદાર દિવ્યાંગ છે કે કેમ, જો દિવ્યાંગ હોય તો આ સિલેક્ટ કરવાનું રહેશે, નહીતર ના સિલેક્ટ કરવાનું રહેશે। અરજદાર ઈમેલ આઈડી યુઝ કરતા હોય તો તેમનું ઈમેલ આઈડી શું છે તે અહીં ટાઈપ કરી દેવાનું રહેશે। અરજદારના મોબાઈલ નંબર અહીં ટાઈપ કરવાના રહેશે। અરજદારના જે તે આધાર કાર્ડ નંબર હોય તે આધાર કાર્ડ નંબર અહીં ટાઈપ કરવાના રહેશે। અહીં ડિક્લેરેશન આપેલ છે તે એકવાર વાંચી અને ચેકબોક્સમાં ટીક કરી દેવાનું રહેશે। ત્યાર પછી જો અરજદાર આત્મામાં રજીસ્ટ્રેશન ધરાવતા હોય તો આ સિલેક્ટ કરવાનું, નહીતર ના સિલેક્ટ કરી દેવાનું રહેશે। અરજદાર સરકારી મંડળીના સભ્ય હોય તો આ સિલેક્ટ કરવાનું રહેશે, નહીતર ના સિલેક્ટ કરવાનું રહેશે। અરજદાર દૂધ ઉત્પાદક સરકારી મંડળીના સભ્ય હોય તો આ સિલેક્ટ કરવાનું રહેશે, નહીતર ના સિલેક્ટ કરવાનું રહેશે। આગળ અરજદારે ટૂલકીટની વિગતને ફિલ કરવાની રહેશે। તેમાં સૌથી પહેલા અરજદારે ખેડૂતનો પ્રકાર સિલેક્ટ કરવાનો રહેશે, એટલે કે અરજદાર સીમાંત ખેડૂત છે કે ખેત મજૂર છે તે અહીંથી સિલેક્ટ કરી લેવાનું રહેશે। અરજદાર કયા સાધનની ખરીદી કરવા માંગે છે તે સાધનનું નામ અહીંથી સિલેક્ટ કરી દેવાનું રહેશે। તો હાલ અત્યારે આપણે કોઈ પણ એક સાધનને સિલેક્ટ કરી દેશું। ત્યાર પછી મિત્રો અરજદારે જે સાધનની ખરીદી કરવા માંગે છે તેની સંખ્યા કેટલી છે તે સંખ્યા અહીંથી સિલેક્ટ કરવાની રહેશે। ત્યાર પછી એડના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે। જેવું મિત્રો તમે એડના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે અહીં તમે જોઈ શકશો કે અહીં સાધન એડ થઈ ગયેલ છે। એવી જ રીતે એક કરતા વધારે સાધનની ખરીદી કરવી હોય તો મિત્રો ફરીથી તમે તે ખેડૂતનો પ્રકાર અને સાધનનું નામ શું છે, કયા સાધનની ખરીદી કરવા માંગો છો તે અને સાધનની સંખ્યા કેટલી છે તે સાધનની સંખ્યા સિલેક્ટ કરી એડના ઓપ્શન ઉપર ક્લિક કરશો તો અહીં ફરીથી બીજા સાધનનું નામ આવી જશે। ત્યાર પછી અરજદારે બેંકની વિગતને ફિલ કરવાની રહેશે। અરજદારનું જે બેંકમાં ખાતું હોય તે બેંકના IFSC કોડ નંબર જે તે હોય તે આ બોક્સમાં ટાઈપ કરવાના રહેશે। ત્યાર પછી શો બેંક ડિટેલના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે બેંકનું નામ છે તે અહીં ઓટોમેટિક આવી જશે, તે સિલેક્ટ કરી લેવાનું રહેશે। બેંકનો જિલ્લો જે તે હશે તે અહીં ઓટોમેટિક આવી જશે, તે પણ અરજદારે સિલેક્ટ કરી લેવાનું રહેશે। જે બેંકની બ્રાન્ચ હોય તે બ્રાન્ચનું નામ પણ અહીં ઓટોમેટિક આવી જશે, તે અરજદારે સિલેક્ટ કરી લેવાનો રહેશે। બેંક ખાતા નંબર આ બોક્સમાં ટાઈપ કરવાના રહેશે અને ફરીથી તે જ બેંક ખાતા નંબર આ બોક્સમાં ટાઈપ કરી દેવાના રહેશે। અરજદારનું બેંકમાં જેવી રીતે નામ છે તેવી જ રીતે નામ ઇંગ્લિશમાં અહીં ટાઈપ કરવાનું રહેશે। અરજદારે બેંકમાં જે સરનામું આપેલ છે તે જ સરનામું ઇંગ્લિશમાં અહીં ટાઈપ કરવાનું રહેશે। આગળ અરજદારે જમીનની વિગતને ફિલ કરવાની રહેશે। તો અરજદાર કેવા પ્રકારના ખાતેદાર છે તે અહીંથી સિલેક્ટ કરવાનું રહેશે। અરજદાર જમીન રેકોર્ડ ધરાવે છે કે ટ્રાયબલ લેન્ડ ધરાવે છે તે અરજદારે સિલેક્ટ કરવાનું રહેશે। આગળ અરજદારના જે તે ખાતા નંબર હોય તે અહીંથી સિલેક્ટ કરી દેવાના રહેશે। જે ખાતા નંબર સિલેક્ટ કરશો એટલે તે ખાતામાં જેટલા ખાતેદારનું નામ છે તેનું નામ અહીં જોવા મળશે, તેમાંથી અરજદારે પોતાનું નામ સિલેક્ટ કરી દેવાનું રહેશે। ખાતા નંબર સિલેક્ટ કરશો એટલે જમીનનો વિસ્તાર કેટલો છે તે હેક્ટરમાં વિસ્તાર અહીં જોવા મળશે। આગળ અરજદારે રેશન કાર્ડની વિગતને ફિલ કરવાની રહેશે। જે તે રેશન કાર્ડ નંબર હોય તે અહીં ટાઈપ કરી સર્ચના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે તમે જે રેશન કાર્ડ નંબર ટાઈપ કરેલ છે તેમાં જેટલા સભ્યોના નામ હશે તેનું લિસ્ટ જોવા મળશે, તેમાં અરજદારે પોતાનું નામ સિલેક્ટ કરી દેવાનું રહેશે। અહીં જે કેપ્ચર કોડ જોવા મળે છે તે કેપ્ચર કોડ આ બોક્સમાં ટાઈપ કરી દેવાના રહેશે। ત્યાર પછી અરજી સેવ કરો તે બટન ઉપર ક્લિક કરવાનું રહેશે। જેવું મિત્રો તમે અરજી સેવ કરશો એટલે તમારી અરજી સેવ થઈ જશે અને અહીં તમને એક એપ્લિકેશન નંબર આપવામાં આવશે, જે એપ્લિકેશન નંબર એટલે કે અરજી નંબર તમારે સાચવી રાખવાનો રહેશે। હજી આગળ તમારે અરજીને કન્ફર્મ કરવાની રહેશે। જ્યાં સુધી તમે તમારી અરજીને કન્ફર્મ નહીં કરો ત્યાં સુધી અરજી માન્ય
માન્ય રહેશે નહીં. તો અરજીને કન્ફર્મ કરવા માટે અહીં તમે ઓપ્શન જોઈ શકશો, અરજી કન્ફર્મ કરવા ક્લિક કરો તે ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે, જેથી કરી મિત્રો તમારી પાસે અમુક અરજીની વિગત માંગશે. જેમ કે આપણે છેલ્લે વાત કરી હતી, તમને અરજી નંબર આપવામાં આવશે, એટલે કે એપ્લિકેશન નંબર આપવામાં આવશે. તે એપ્લિકેશન નંબર આ બોક્સમાં ટાઈપ કરી દેવાના રહેશે. જમીનના ખાતા નંબર અથવા તો રેશન કાર્ડ નંબર આ બોક્સમાં ટાઈપ કરવાના રહેશે. ત્યાર પછી સર્ચના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે સર્ચના બટન ઉપર ક્લિક કરશો એટલે જે રીતે તમે અરજી ફોર્મ ભરેલ છે તે ફોર્મ ઓપન થઈ જશે અને નીચે અહીં એક કન્ફર્મ નો ઓપ્શન જોવા મળશે. તે ઓપ્શન ઉપર ક્લિક કરી તમારે તમારી અરજીને કન્ફર્મ કરી લેવાની રહેશે. અરજી કન્ફર્મ થઈ ગયા પછી તમારે તે અરજીની પ્રિન્ટ કાઢી લેવાની રહેશે. અરજીની પ્રિન્ટ કાઢવા માટે અહીં તમને ઓપ્શન જોવા મળશે, અરજી પ્રિન્ટ કરવા અહીં ક્લિક કરો તો તે ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે અને ફરીથી તમારી પાસે અરજીની વિગત માંગશે. અરજી નંબર અહીં ટાઈપ કરી દેવાના રહેશે. જમીનના ખાતા નંબર અથવા તો રેશન કાર્ડ નંબર અહીં ટાઈપ કરવાના રહેશે. ત્યાર પછી પ્રિન્ટના ઓપ્શન ઉપર ક્લિક કરશો તો તમારી અરજીની પ્રિન્ટ નીકળી જશે. અરજીની પ્રિન્ટ કાઢી લીધા પછી તેના ઉપર તમારે સહી અથવા તો અંગૂઠાનું નિશાન કરવાનું રહેશે અને અરજીની પ્રિન્ટ તમે કાઢેલ છે તેમાં એક ઓફિસ અથવા તો કચેરીનું સરનામું લખેલ હશે. તે ઓફિસ અથવા તો કચેરીના સરનામે તમામ ડોક્યુમેન્ટ અરજી ફોર્મની સાથે જોડી અને 7 દિવસની અંદર ત્યાં તમારે જમા કરાવી દેવાની રહેશે. તો ખેડૂત મિત્રોને ખેતી માટેના સાધનોની ખરીદી કરવી હોય, ઓજારની ખરીદી કરવી હોય તો સ્માર્ટ એન્ડ ટૂલકિટ સહાય યોજના હાલ અત્યારે અમલમાં છે કે જે યોજના અંતર્ગત ₹10,000 સુધીની સહાય આપવામાં આવે છે. ઓનલાઈન અરજી ફોર્મ 30/11/2021 સુધી તમે જાતે જ ભરી શકશો. આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ.